नमस्कार दर्शक मित्रों, श्री मारुति शैक्षणिक संकुल बाटवा द्वारा वर्तमान समय नी अंदर ज्यारे लॉकडाउन नी स्थिति चाली रही छे त्यारे विद्यार्थियों अभ्यास थी विमुख न थाय अने अभ्यास साथे जोड़ायेला रहे एवा उमदा हेतु थी मारुति शैक्षणिक संकुल द्वारा आ विस्तार नी अंदर सौ प्रथम वार ऑनलाइन एज्युकेशन नो शुभारंभ कर्यो। ऑनलाइन एज्युकेशन साथे साथे आ संकुलना विद्यार्थियों विविध सहअभ्यासिक प्रवृत्तिओनी अंदर जोड़ायेला रहे एवा उमदा हेतु थी आ संकुल द्वारा अवनवी स्पर्धाओनुं खूब सरस मजानुं आयोजन थतुं रहे छे अने वर्तमान समयनी अंदर कोरोना वायरस अंतर्गत एक वक्तृत्व स्पर्धानुं खूब सरस मजानुं आयोजन मारुति शैक्षणिक संकुल द्वारा थयुं। आ वक्तृत्व स्पर्धा अंतर्गत घणा बधा विद्यार्थीओए घरे बैठा पोताना मौलिक विचारो वक्तृत्व स्पर्धानी अंदर शाळाना व्हाट्सएपनी अंदर सेंड करेला छे। तो आ स्पर्धा अंतर्गत आ संकुलना घणा बधा विद्यार्थीओए सरस मजाना पोताना मौलिक विचारो शाळाना व्हाट्सएपनी अंदर अमने सेंड करेला छे। तो चालो आपणे सांभळीए मारुति शैक्षणिक संकुल बाटवा द्वारा आयोजित वक्तृत्व स्पर्धानी अंदर पोताना मौलिक विचारो रजू करता आ संकुलना આપણે ગર્વ મહેસૂસ કરવો જોઈએ કે આપણા પ્રધાનમંત્રી મોદીજી છે। શા માટે? કારણ કે જો મોદીજી છે તો તેણે લોકડાઉન રાખ્યું, અને લોકડાઉન છે તો જ આપણા દેશમાં કોરોના વાયરસનો પ્રભાવ ઓછો છે। આપણે જાણીએ કે યુએસએ, ઇટલી, ચાઇના, સ્પેન જેવા દેશોમાં કોરોના વાયરસનો કેટલો બધો પ્રભાવ છે, ત્યાં ઘરે ઘરે કોરોના વાયરસ છે। આપણે ત્યાંના મૃત્યુ આંક સાંભળીએ તો આપણે તેની કલ્પના પણ ન કરી શકીએ એટલો બધો છે। આપણે લોકડાઉનમાં ઘણા બધા વ્યક્તિઓ એમ કહે છે કે અમારા ધંધા, રોજગાર બધું બંધ છે, તો અમે રોજનો ખર્ચ ક્યાંથી કાઢીએ? સામાન્ય વાત છે કે ભાઈ રોજનો ખર્ચ ક્યાંથી કાઢીએ, પરંતુ મોદીજી એમ કહે છે કે ઘરમાં રહો, સુરક્ષિત રહો। થોડી વાર લાગશે ઘરમાં રહીને, પરંતુ છેલ્લે કોરોના વાયરસનો સામનો કરી શકશું, માટે ઘરમાં રહો, સુરક્ષિત રહો। હું તમારા બધા પાસે એક જ અપેક્ષા રાખું છું કે તમે કોઈ પણ કામ માટે ઘરની બહાર ના નીકળો, ઘરમાં રહેશો એ તમારી જ સલામતી માટે છે। માટે ઘરમાં રહેવું જોઈએ અને સુરક્ષિત રહેવું જોઈએ। હું તમને જણાવી દઉં, તમને અગર ખ્યાલ હશે, હું તમને જણાવી દઉં કે કોરોના વાયરસનો પહેલો કેસ ચીનના વુહાન શહેરમાં ડિસેમ્બર માસમાં આવ્યો હતો। ત્યારબાદ માર્ચ માસમાં કોરોના વાયરસનો પહેલો કેસ આપણા ભારત દેશમાં આવ્યો હતો। ત્યારબાદ માર્ચ જ માસમાં કોરોના વાયરસનો બીજો જ કેસ, પહેલો જ કેસ આપણા ગુજરાત રાજ્યમાં આવ્યો હતો। તો તમે બધા ઘરમાં રહો અને સુરક્ષિત રહો, કોઈ પણ બહાના કાઢીને પણ ઘરની બહાર ના નીકળો। મોદીજી જે નિયમો આપે છે તે નિયમોનું પાલન કરો, અને કોરોના વાયરસમાં થઈ શકે તેટલા પ્રયત્નો કરો જેનાથી કોરોના વાયરસ આપણાથી દૂર રહે। અને હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે આપણા દેશનો એક પણ નાગરિક કોરોના વાયરસથી સંક્રમિત ન થાય। મોદીજીએ લોકડાઉન રાખ્યું છે એટલા માટે નથી રાખ્યું કે કોઈ હરીફરી ન શકે, પરંતુ એટલા માટે રાખ્યું છે કે પોતાના દેશનો એક પણ નાગરિક કોરોના વાયરસથી સંક્રમિત ન થાય। માટે ઘરમાં રહો, સુરક્ષિત રહો, સ્ટે હોમ, સ્ટે સેફ। સૌને શ્રી મારુતિ શૈક્ષણિક સંકુલમાં અભ્યાસ કરતી રાઠોડ તુલસીના નમસ્કાર। અત્યારે આખી દુનિયામાં, આપણા દેશમાં, આપણા રાજ્યમાં કોરોના વાયરસે હાહાકાર મચાવી દીધો છે। આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને ભારતની 130 કરોડની જનતાની ખૂબ જ ચિંતા છે, એટલે એમણે આ લોકડાઉન કર્યું છે। ત્યારે આપણા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ એ જ કહેવા માગે છે, ઘરની અંદર રહો, સુરક્ષિત રહો। તો આપણી પણ ફરજ છે કે તેમણે બનાવેલા નિયમોનું પાલન કરીએ। બીજી એક બાબત કે આપણે તો આપણા પરિવાર સાથે ઘરમાં જ રહેવાનું છે, બીજી બાજુ આ ભયાનક વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે, ત્યારે આ પોલીસો, ડોક્ટરો, નર્સો
અને સફાઈ કર્મીઓ તેઓ પોતાના પરિવારથી દૂર રહી નિસ્વાર્થ ભાવે આપણી સેવા કરી રહ્યા છે, તેઓ પણ ભગવાનનું બીજું સ્વરૂપ જ કહેવાય. તો આવો આ ડોક્ટરો, નર્સો, પોલીસ ભાઈઓ, બહેનો અને સફાઈ કર્મીઓ તેઓને પૂરેપૂરો સાથ અને સહકાર આપી તેમને મદદરૂપ બનીએ અને ઘરમાં રહી સુરક્ષિત રહી આપણા દેશને, આપણા રાજ્યને કોરોના મુક્ત કરીએ. છેલ્લે હું એટલું ચોક્કસ કહીશ કે ભગવાન સ્વરૂપ આવેલા આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ તેમજ ભગવાનના દેવદૂત સમાન આવેલા આપણી સેવા કરી રહેલા સ્ટાફનો હું ખૂબ જ આભાર માનીશ અને મારી શાળા કે જે શ્રી મારુતિ શૈક્ષણિક સંકુલ તેમને હું કેવી રીતે ભૂલી શકું, તેમ જેમણે મને આ લાંબા વેકેશનમાં જેમણે મારી આ લાંબા વેકેશનમાં કાળજી લીધેલ છે. તો હું જીતુ સરનો તેમજ અમારી શાળાના સર્વે સ્ટાફગણનો ખૂબ જ આભાર માનીશ અને એ તો ભૂલવું જ નહીં કે ઘરની અંદર રહો અને સુરક્ષિત રહો. નમસ્કાર, હું પ્રિયા નકુમ. આજે કોરોના વાયરસથી દુનિયામાં આકાર મચી ચૂક્યો છે, માટે લોકો ઘરમાં રહે અને સુરક્ષિત રહે તે માટે મોદી સરકાર 24 કલાક સુધી આપણી સુરક્ષા માટેના પગલાં લઈ રહી છે. પૂરું વિશ્વ આજે આ સમયે સંકટના મોટા જથ્થામાંથી ગુજરી રહ્યું છે. આમ દોર પર જોવા જઈએ તો ક્યારેય પણ પ્રાકૃતિક સંકટ આવે તો દેશ અથવા તો રાજ્ય પૂરતો જ સીમિત રહે છે, પરંતુ આ વખતે આ સંકટ એવું છે જેણે પૂરા વિશ્વભરમાં પૂરી માનવ જાતિને સંકટમાં મૂકી દીધી છે. જ્યારે પહેલું વિશ્વયુદ્ધ થયું હતું, જ્યારે બીજું વિશ્વયુદ્ધ થયું હતું ત્યારે પણ દેશના લોકોને એટલો પ્રભાવિત નહોતું કર્યું જ્યારે આ કોરોના વાયરસથી પ્રભાવિત થયું છે. લોકો છેલ્લા 2 મહિનાથી દેશમાંથી આવી રહેલ ચિંતાજનક ખબરોને લઈને ખૂબ જ તેની ડરકર સામનો કરી રહ્યા છે, ખતરનાક મહામારીનો સામનો કર્યો છે, જોઈ રહ્યા છે અને સાંભળી રહ્યા છે. આ 2 મહિનામાં ભારતના 130 કરોડ નાગરિકોએ કોરોના જેવી ખતરનાક મહામારીનો સામનો કર્યો. ભારત જેમ 130 કરોડ આબાદીવાળા દેશની સામે આપણે એ દેશ છીએ જે વિકાસ માટે પ્રયત્નશીલ દેશ છે, અને ભારત જેવા દેશ પર કોરોનાનું આ સંકટ સામાન્ય વાત નથી. આજે જ્યારે મોટા મોટા વિકસિત દેશોમાંથી આપણે વૈશ્વિક મહામારીનો પ્રભાવ જોઈ રહ્યા છીએ તો ભારત પર આનો કોઈ પ્રભાવ નહીં પડે એ માનવું ખોટું છે, અને એ માટે આ વૈશ્વિક મહામારીનો સામનો કરવા માટે 2 મુખ્ય વાતો જાણવી અત્યંત આવશ્યક છે. પહેલું સંકલ્પ અને બીજું સંયમ. સંકલ્પ અને સંયમ આજ 130 કરોડ દેશવાસીઓએ આપણો સંકલ્પ વધારે દ્રઢ બનાવવો પડશે કે આપણે વૈશ્વિક મહામારીને રોકવા માટે એક ભારતના નાગરિક હોવાને લીધે આપણા કર્તવ્યનું પાલન કરવું, કે દુનિયામાં અજીબો ગરીબોનો સમય આવ્યો છે જેને પણ જુઓ તેને કોરોનાનો ડર સતાવે છે અને આજે આપણા પણ આપણને ફરાયા લાગે છે પાસે આવો અને કહે છે ભાગો કોરોના આવ્યો છે. તે માટે જ લોકો ઘરમાં રહે અને સુરક્ષિત રહે. સ્ટે હોમ. નમસ્કાર, મારું નામ દિયા ભટ્ટ. શ્રી મારુતિ શૈક્ષણિક સંકુલ બાટવા દ્વારા યોજાયેલી વક્તૃત્વ સ્પર્ધામાં હું COVID-19 એટલે કે કોરોના વાયરસ ડિસીઝ વિશે મારા વિચારો વ્યક્ત કરું છું. આજની આ મહામારી બીમારીને રોકવા આપની બધાની ફરજ છે, જે અંગે સાવચેતી અને જાગૃતતા જાળવી લોકોને એકબીજા પ્રત્યે પ્રેમ, કરુણા અને ભાવ જાળવી રાખવું. આ બીમારી સર્વત્ર ન ફેલાય તે અંગેના બધા જ કારગત ઇલાજ અને જાળવણી થાય એ રીતે વર્તન અને વિચાર લોકોમાં વ્યક્ત કરવો. શક્ય એટલા વહેલા આ મુશ્કેલીમાંથી આબાદ રીતે પસાર થવું અને સકારાત્મક ઉર્જા જાળવવી એ પ્રાથમિક જરૂરિયાત છે. આ મહામારીની સમસ્યા અંતર્ગત લોકો વચ્ચે યોગ્ય અંતર રાખી હાથને યોગ્ય સમયે સાબુ અથવા સેનિટાઇઝરથી સાફ કરવા, વાસી ખોરાક ખાવો નહીં, વ્યક્તિગત સંપર્ક ટાળી અને ફોન કે સોશિયલ મીડિયા જેવા કે વોટ્સએપ, ફેસબુક દ્વારા એકબીજાના ખબર અંતર પૂછવા, રોગના સંક્રમણને અટકાવવા લોકડાઉનનું યોગ્ય રીતે પાલન કરવું, કારણ વગર બહાર જવું નહીં અને ઘરમાં રહીને પોતાની તેમજ દરેકની તંદુરસ્તી અંગે કાળજી રાખીને આ મહામારીનો હિંમતભેર સામનો કરવો. એ જ ધ્યેય સાથે મુશ્કેલીનો સામનો કરવા દ્રઢ નિશ્ચય સાથે લોકડાઉનનું પાલન કરવું એ દરેક નાગરિકની પવિત્ર ફરજ છે અને તે ફરજ આપણે નિભાવવી જ જોઈએ. આ મહામારી દરમિયાન ડૉક્ટર તથા આરોગ્ય વિભાગના કર્મચારીઓ તેમજ પોલીસની કામગીરી લોકોની તંદુરસ્તીની સાથે રક્ષણ તેમજ આ મહામારી દરમિયાન સતત કાર્યશીલ રહીને સેવા આપવા બદલ તેઓનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ.
તેમજ સતત કાર્યમાં સહભાગી બનીને બીમારી સામે સંઘર્ષ કરીને આપણે દૃઢતાથી સામનો કરી આ મહામારીને જંગ સામે જીતવા માટે સંકલ્પ સાથે પ્રભુ સામે પ્રાર્થના કરીએ. હે પ્રભુ, અમને આ કપરા સમયમાંથી ઉગારવામાં મદદરૂપ થાઓ. એવી પ્રાર્થના સાથે હું મારું વક્તવ્ય પૂર્ણ કરું છું. અસ્તુ. હાય, હેલો, હાવ આર યુ? મારું નામ મણવનીશા ગિરીશ છે. આજે હું તમને વૈશ્વિક મહામારી કોરોના વાયરસને રોકવા મારી દ્રષ્ટિએ નાગરિકને શું કરવું છે તેની જાણકારી આપવા માંગુ છું કે આપણો દેશ કોરોના વાયરસ સામે લડી રહ્યો છે, જેણે અત્યાર સુધી હજારો લોકોને અસર કરી છે. તેનાથી સુરક્ષિત રહેવા માટે ઘણા ઉપાયો છે. જો તમે શ્વાસમાં તકલીફ, વધારે તાવ, ગળામાં બળતરા અને અતરસ જેવા લક્ષણોનો સામનો કરી રહ્યા હોય તો તરત જ ડોક્ટરની મુલાકાત લો. કોરોના કેવી રીતે ફેલે છે તે આપણે જોઈએ. જો તમારી પાસે કોઈ ખાંસી અથવા છી આવતી હોય તો તમે અસરગ્રસ્ત વ્યક્તિ ક્રોસ કરો છો, અથવા જે એવા લોકો જેઓ અન્ય દેશમાંથી ભારતમાં પાછા આવી રહ્યા હોય તેનાથી દૂર રહેવું જોઈએ. કોરોના વાયરસથી કોને ઝડપથી ચેપ લાગવાની સંભાવના? વૃદ્ધ લોકો અને નાના બાળકો અને તંદુરસ્ત વ્યક્તિને પણ અસર કરી શકે છે. જો તમે કોરોના વાયરસના સંકેતો ધરાવતી વ્યક્તિને માસ્ક પ્રદાન કરો છો, દરેક વ્યક્તિથી ઓછામાં ઓછું 3 ફૂટનું અંતર રાખવું જોઈએ. આપણે સાબુ અને પાણીથી 20 સેકન્ડ સુધી આપણે તમારા હાથ ધોઈને તમારા ચહેરા, આંખો, નાક અને મોંને સ્પર્શ કરવાનું ટાળો. કોઈ વ્યક્તિ ઉધરસ કે છીંક ખાતું હોય તો તેનાથી દૂર રહેવું. જ્યારે પણ જરૂરી હોય ત્યારે હેન્ડ સેનિટાઈઝરનો ઉપયોગ કરો. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહેલાં પણ નિયમોનું કહેલું હતું, આપણે પણ તેનું નિયમોનું પાલન કરેલું કે થાળી વાટકા બેલ વગાડીને કોરોનાનું રક્ષણ કરે. આપણે તે પણ કર્યું. અને હમણાં બીજું પણ આવેલું હતું કે દીવાને પ્રગટાવી અથવા મોબાઈલને ફ્લેશ લાઇટ કરી આપણે કોરોનાને ફગાડીએ. આ બધા નિયમોનું પાલન કર્યું તો હવે આપણે કોરોના અમદાવાદમાં કેટલા બધા કેસ વધી રહ્યા છે. દિવસે ને દિવસે કોરોનાના ઘણા કેસ વધી રહ્યા છે. તેથી છેલ્લે એટલું જ કહીશ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિયમોનું પાલન કરવું જોઈએ. અને આપણે આ કોરોના વાયરસ ઘણા લોકો તેને સમજતા નથી. કોરોના વાયરસ જ્યારે વ્યક્તિને તરત જ આ કોરોનાના લક્ષણ દેખાય તો તરત જ ડોક્ટરને ત્યાં જવું જોઈએ. અને આપણે શાકભાજી લેવા જઈએ કે ગમે તે બહાર કામે જઈએ તો મોઢા ઉપર માસ્ક અથવા રૂમાલ બાંધીને જવું જોઈએ. માસ્ક ન હોય તો રૂમાલ બાંધીને જવું જોઈએ. છેલ્લે એટલું જ કહીશ કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ આપેલા નિયમોનું પાલન કરતું રહેવું જોઈએ. જય હિન્દ, જય ભારત. હું ચાંદગીરા વંશિકા ધોરણ 9માં અભ્યાસ કરું છું. આજે જ્યારે આખું વિશ્વ કોરોના વાયરસની બીમારીમાં અટવાયેલું છે ત્યારે મારું મંતવ્ય એટલું જ છે કે આ બીમારીનો એકમાત્ર ઈલાજ છે અને તે છે લોકડાઉનના દ્વારા જે પણ સરકારશ્રીના આદેશ આવે તે પ્રમાણે તેના નિયમોનું પાલન કરવું અને આ રીતે આપણે દેશ સેવામાં આપણું યોગદાન આપવું તે જ મારું ધ્યેય છે. કારણ કે આજે એક વ્યક્તિ જો સમજદારી દાખવશે તો જ આપણે આ મહામારીમાંથી બહાર નીકળી શકીશું. આપણા એકની બેદરકારીની કિંમત આખા દેશને ચૂકવવી ના પડે તેની દરેક સાચા નાગરિકે ધ્યાન રાખવું જોઈએ. બાકી કોઈ પણ વસ્તુ કાયમી નથી હોતી, તેવી રીતે કોરોના આજે છે કાલે નહીં પણ હોય, પરંતુ સાવચેતી એ જ સલામતી. તમે જાણો છો તેવી જ રીતે કોરોના એક ચેપી રોગ છે જે માણસથી માણસમાં ફેલાય છે, પરંતુ લોકડાઉન દ્વારા માણસો મોટી સંખ્યામાં ભેગા નથી થતા જેથી આ વાયરસને વળતો અટકાવી શકાય છે. આપણે લોકડાઉનના નિયમોનો કડક પડે અમલ કરવો જોઈએ અને બીજાને આ માટે પ્રેરવા જોઈએ. પરંતુ જે માણસો હજુ પણ અને બીજાની વિનંતીથી કોરોનાને લોકડાઉનના નિયમોનું પાલન નથી કરતા તેમના માટે પોલીસના ટ્રક દ્વારા તેમને સજા ફટકારવામાં આવે છે. અને આ રીતે જે લોકો લોકડાઉનના નિયમોનું પાલન નથી કરતા તેઓને પણ લોકડાઉનના નિયમોનું પાલન કરવા માટે આદેશ આપવામાં આવે છે. આ રીતને આપણા દેશના અત્યારે સાચા યોદ્ધા તો પોલીસ તેમનું
તંત્ર તથા ડોક્ટર અને સરકારી તંત્ર વગેરે છે. તો હું તમને ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત. નમસ્કાર, મારું નામ ભટ્ટી સાક્ષી છે. હું ધોરણ 10માં ભણું છું. હું આજે આખા વિશ્વની મોટા મોટી મહામારી કોરોના અંતર્ગત કંઈ કહેવા માંગુ છું. આજે આખા વિશ્વમાં કોરોનાથી સંક્રમિત છે, લાખો લોકોનું મૃત્યુ પણ થઈ ગયેલું છે, પરંતુ આપણે તેનાથી ડરવાની કાંઈ જરૂર નથી. આપણે આપણા હાથને વારંવાર સેનિટાઈઝરથી ધોવા જોઈએ. આપણે આપણા ગંદા હાથને આપણા ચહેરા પર લગાડવા ન જોઈએ. આપણે જ્યારે જમવા બેસીએ છીએ ત્યારે પણ આપણે આપણા હાથને સેનિટાઈઝર વડે ધોઈ અને પછી જ જમવા બેસવું જોઈએ. આપણે જ્યારે બહાર જઈએ છીએ ત્યારે માસ્ક અથવા રૂમાલનો ઉપયોગ કરવો જોઈએ. આપણે બજારમાંથી જે શાકભાજી અને ફ્રૂટ ખરીદીને અને આવીએ છીએ તેને 4-5 વખત પાણીમાં ધોઈ અને પછી જ રસોઈમાં ઉપયોગ કરવો જોઈએ. આપણને તાવ, શરદી કે ઉધરસ હોય તો તાત્કાલિક જ આપણા આજુબાજુના આરોગ્ય કેન્દ્ર પર જઈ અને આપણી સારવાર કરાવવી જોઈએ. આપણી આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ કોરોનાથી સંક્રમિત હોય તો આપણે તેનાથી દૂર રહેવું જોઈએ. આપણે આપણા ઘરમાં જ રહેવું જોઈએ અને લોકડાઉનનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ. આપણે આપણા આજુબાજુના પાડોશી મિત્રો અને ભેગા થઈ અને બહાર બેસવું ન જોઈએ. આપણે આપણા સગા સંબંધીઓને ભેગા કરી અને જમવાની પાર્ટીઓ પણ બનાવવી ન જોઈએ. આપણે આપણા પોલીસ ઓફિસર, કર્મચારીઓ, આર્મીના જવાનો, નર્સ અને ડૉક્ટરને અભિવાદન આપવું જોઈએ અને તે લોકોની સાથે આપણે પણ ભાગ લેવો જોઈએ. અત્યારે તો કેટલાક લોકોએ અંચેત્રો પણ ખોલ્યા છે અને કેટલાક લોકો અટાણે કીટો પણ આપી રહ્યા છે, તો આપણે પણ તેમાં મદદ કરવી જોઈએ. જે કોઈ જરૂરિયાતમંદ અને ગરીબો લોકોને આપણે મદદ કરવી જોઈએ, તો જ આપણે આપણા દેશમાંથી કોરોનાને ભગાડવામાં મદદ કરાવી શકીશું. જય ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિંદ. હેલો, હું કાસુંદરા લીઝા આપની સમક્ષ આજે વૈશ્વિક મહામારી કોરોના અંતર્ગત મારા વિચાર કહી રહી છું. તો તમે બધા શાંતિથી સાંભળજો, સમજજો અને લોકડાઉનનું પાલન કરો એવી મારી નમ્ર વિનંતી. વૈશ્વિક મહામારી કોરોના વાયરસથી આખું વિશ્વ સંક્રમિત છે અને વિશ્વના સુખી, સમૃદ્ધ અને આરોગ્યની દ્રષ્ટિએ આગળ પડતા દેશો પણ આ મહામારી સામે ઘૂંટણે પડી ગયા છે અને બાયોલોજિક વાયરસની હજુ સુધી દવા કે રસી દુનિયાના કોઈ પણ દેશ પાસે નથી. આ વાયરસની દવા માત્ર એ જ છે, સોશિયલ ડિસ્ટન્સ. અને આ વસ્તુ ત્યારે જ શક્ય અને સમગ્ર દેશમાં લોકડાઉનનો અમલ કરવો અને દરેક વ્યક્તિને સોશિયલ ડિસ્ટન્સ જાળવવું. ભારત જેવા વિકસિત દેશ અને ખૂબ જ ગીચ વસ્તીવાળો દેશ સ્વાસ્થ્યના ટાંચા સાધનોમાં જો આ રોગનો ફેલાવો પ્રસરે તો ભારત જેવા ગીચ વસ્તીના દેશને ખૂબ જ આકરી કિંમત ચૂકવવી પડે. મારી દ્રષ્ટિએ લોકડાઉન દ્વારા સોશિયલ ડિસ્ટન્સ જાળવી આ મહામારીમાંથી બચી શકાય. માટે આપણે ભારત સરકારની અને આરોગ્ય મંત્રાલયની સૂચના મુજબ જારી કરેલ એડવાઇઝરી મુજબ સંપૂર્ણપણે લોકડાઉનનું પાલન કરવું જોઈએ અને આ બાબતને ન સમજી શકતા લોકોને પણ આ મહામારી વિશે સમજ આપીને લોકડાઉનનું ચુસ્તપણે ઘરમાં અને બહાર પણ પાલન કરવું જોઈએ. એ જ આપણા માટે સર્વશ્રેષ્ઠ ઉપાય છે. જય હિન્દ, જય ભારત. નમસ્તે, હું છું અંજલિ ઠક્કર. હું શ્રી મારુતિ શૈક્ષણિક સંકુલમાં ધોરણ 10માં અભ્યાસ કરું છું. હું આજે તમને કોરોનાના કહેર વિશેની કંઈક વાત કહેવા માંગુ છું. આજે વિશ્વભરમાં કોરોના વાયરસ ખૂબ જ મોટા પ્રમાણમાં ફેલાઈ રહ્યો છે, ત્યારે ભારતમાં વિશ્વની દ્રષ્ટિએ કોરોના વાયરસ ખૂબ જ ઓછા પ્રમાણમાં ફેલાયેલો છે, જેનો શ્રેય માત્ર ને માત્ર આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને જાય છે. તેમણે આ 1900 કરોડની આબાદીવાળા દેશને પણ આવી ભયંકર સ્થિતિમાં સંભાળી રાખ્યો છે. આજે આવા સમયમાં પ્રથમવાર ભારત ગુલામીથી આઝાદ થયો હતો અને હું આશા રાખું છું કે બીજી વાર હવે આ કોરોના વાયરસથી આઝાદી મેળવશે.
આવા સમયમાં જયારે લોકડાઉનને કારણે બધા લોકો ઘરે રહેલ છે ત્યારે કેટલાક માણસો એવા છે જેવા કે ડોક્ટરો, નર્સો, પોલીસ વાળાઓ, તેઓ પોતાનો જીવ જોખમમાં નાખી આપણી સુરક્ષા માટે ઘરની બહાર નીકળે છે અને આપણી સુરક્ષા કરે છે. એવા લોકો જયારે આપણી આવી સેવા કરતા હોય ત્યારે આપણે એનું રિસ્પેક્ટ કરવી જોઈએ અને એનું સન્માન કરવું જોઈએ. ત્યારે કેટલાક લોકો એવા છે જે ઘરોની બહાર નીકળે છે, તેમણે ઘરોની અંદર રહેવું ગમતું નથી અને તે ઘરોની બહાર નીકળે છે ત્યારે તે પોતે તો સંક્રમિત થાય જ છે પણ તેઓ બીજાને પણ સંક્રમિત કરે છે અને એવી રીતે તે દેશને ડુબાવે છે. તેમને હું કહેવા માંગુ છું કે એવું શા માટે કરે છે. તેમણે પોતાની ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવું જોઈએ, રમત રમવી જોઈએ. જ્યારે બાળકોને ઓનલાઈન એજ્યુકેશન અપાઈ રહ્યું છે ત્યારે તેમણે તેનો આનંદ લેવો જોઈએ, તે માણવું જોઈએ અને એવી રીતે પોતાના ઘરમાં નવી નવી વસ્તુઓ શીખવી જોઈએ અને પોતાનો સમય વિતાવવો જોઈએ. હવે હું અંતે એટલું જ કહેવા માંગુ છું કે પોલીસ વાળાઓની, ડોક્ટરોની, નર્સોની રિસ્પેક્ટ કરો અને તેમને સલ્યુટ કરો અને હવે વારંવાર હાથ ધોતા રહો, બહાર જવાનું થાય તેટલું ટાળો અને જો ખૂબ ઇમરજન્સી હોય તો એક જ જણો બહાર જાય ઘરનો અને ખૂબ ઇમરજન્સી હોય તો મોઢા પર માસ્ક, હાથમાં ગ્લવ્સ પહેરીને જ બહાર જાઓ. બહારથી આવ્યા તુરંત જ હાથ ધો અને સ્ટે એટ હોમ, સ્ટે સેફ, ઘર રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, જય ભારત. જી નમસ્કાર, મારું નામ સોમરાજ કાજલ, હું ધોરણ 9 વિદ્યાર્થીની વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લઈ જો છે તો તમે બધા શાંતિથી સાંભળો. કોરોના વિશે હું બોલવા ઈચ્છું છું. પ્રિય મિત્રો, આજે આપણો ભારત દેશ કોરોના સામે લડી રહ્યો છે, જ્યારે ઘણા લોકોની તેને અસર પણ થઈ છે અને ઘણા લોકોની મૃત્યુ પણ થઈ છે. તો ચાલો આપણે શીખી લઈએ કે આપણે તેનાથી સુરક્ષિત કઈ રીતે રહેવું જોઈએ. તો તેના 4 લક્ષણો છે. પહેલું, શ્વાસોશ્વાસમાં સમસ્યા થાવી. બીજું, ગળામાં સતત બળતરા થાવી. ત્રીજું, વધુ તાવ આવવો. અને ચોથું છે સૂકી ઉધરસ. જો તમારે આ બધા લક્ષણો થતા હોય તો તમારે નજીકના ડોક્ટરોની સલાહ લેવી. હવે આપણે લોકો સમજીએ કે તેના લક્ષણો કયા કયા છે અને તેની કયા કયા સલાહ છે. અને આપણે અસરગ્રસ્ત વ્યક્તિ સાથે હાથ મિલાવો નહીં અને ત્યાં તેને આપણે નમસ્કાર કરવા અને ભીડભાડ વાળી જગ્યામાં ન જવું. અને વિદેશ યાત્રા કરી કોઈ પણ વ્યક્તિ ભારત આવેલું હોય તો તેનાથી દૂરી રાખે. અને મારી આ બધા જ વ્યક્તિઓને વિનંતી છે કે કૃપયા કરી સરકારના નિયમોનું પાલન કરવું. જય હિન્દ, જય ભારત. એવરીબડી, માય સેલ્ફ પાનેરા ખુશાલી, આઈ એમ સ્ટડીંગ સ્ટાન્ડર્ડ 12th આર્ટ્સ ઇન મારુતિ એજ્યુકેશન સ્કૂલ બાટો. હાલ આજે વિશ્વ, પૂરા વિશ્વની અંદર કોરોનાની મહામારીથી આખું વિશ્વ સંપડાઈ રહ્યું છે ત્યારે આપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે આ સંજોગોમાં આપણે કઈ રીતે આપણી સલામતી જાળવી શકીએ અને કઈ રીતે આપણે સુરક્ષિત રહી શકીએ જેથી કોરોનાના સંકટમાં આપણો ઇતિહાસ ન છપાઈ શકે. માટે આપણે સુરક્ષિત રહેવું જોઈએ, ઘરની અંદર જ રહેવું જોઈએ. લોકડાઉન, જોકે કોરોનાના દેશમાં કોરોનાના આગમનથી જ આખા દેશમાં લોકડાઉન કરી દેવામાં આવ્યું છે અને વધારે કોરોનાગ્રસ્ત વિસ્તારોમાં કર્ફ્યુ તથા શીલ કરી દેવામાં આવ્યું છે. તેથી આપણે સંક્રમિત ન થતાં આપણે ધ્યાનમાં રાખવું જોઈએ અને આપણી જાતને સુરક્ષિત રાખવી જોઈએ. કારણ કે હોમ સ્વચ્છ તો દેશ સ્વસ્થ, એટલા માટે આપણે આપણી જાતથી જ શરૂઆત કરવી જોઈએ કોરોનામાં સંપડાવવા ન માટે. તે માટે આપણે સુરક્ષિત રહેવું જોઈએ અને ઘરની બહાર જો કે નીકળવું જ ના જોઈએ, પરંતુ અન્ય કામગીરી માટે ઘરની બહાર નીકળવા માટે આપણી પૂરેપૂરી સલામતીથી જ આપણે ઘરની બહાર નીકળવું જોઈએ. માસ્ક પહેરીને જ નીકળવું જોઈએ અને આવા કપરા કાળની અંદર સમતોલ આહાર અને પોષણયુક્ત આહાર જ લેવો જોઈએ અને ઉકાળેલું પાણી હંમેશાને માટે પીવાનો આગ્રહ રાખવો જોઈએ અને ઉકાળો પીવાનો પણ આગ્રહ રાખવો જોઈએ. અને 60-65 વર્ષની ઉંમરના તેમજ 20 વર્ષની નીચેના લોકોને ઘરની બહાર જ ન નીકળવું જોઈએ, કારણ કે તેને બીમારી ઝડપથી લાગુ પડી જાય છે.
તે માટે આપણે સંકલ્પ અને બે બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ, સંકલ્પ અને સંયમ. આપણે દ્રઢ સંકલ્પ કરીને ભારતને કોરોનાથી બચાવવો જોઈએ અને સંકલ્પ કરવાનો છે કે હું મારા દેશને ચોક્કસ રીતે થોડા જ સમયમાં કોરોનાથી મુક્ત કરીશ અને બચાવીશ. અને સંયમ રાખવો જોઈએ કે ઘરની બહાર નીકળવું જ નથી. અને નમસ્તે મિત્રો, મારું નામ પાનેરા કૌશલ્યા છે. કોરોના અંતર્ગત હું તમને મારા મંતવ્યો જણાવવા ઈચ્છું છું. જ્યારે સમગ્ર વિશ્વ આ કોરોનાની મહામારીમાં સપડાઈ રહ્યું છે ત્યારે ભારત દેશના આમ નાગરિક હોવાને કારણે આપણી ફરજ એ છે કે સરકાર દ્વારા જે નિયમો અમલ કરવામાં આવી રહ્યા છે તેનું ચોક્કસપણે અને સંપૂર્ણપણે પાલન કરીએ. કોરોનાના કીટાણુ હવામાં પણ જીવી શકે છે, જેમ કે કોઈ વ્યક્તિને અડકવાથી, કોઈની સામે હાથ મિલાવવાથી. તમે બાઇક લઈ અને બહાર જાઓ તો તેમાં પણ કોરોનાના કીટાણુ ચોંટી જાય છે અને પછી તે વસ્તુને અડકવાથી તમારામાં પણ કોરોનાના કીટાણુ આવી જાય છે. તેની ખબર તમને 10-15 દિવસ પછી પડે છે. ત્યાં તો તમે અનેક વ્યક્તિના સંપર્કમાં આવી ગયા હોય છો. અને હા, એવું પણ બની શકે કે તમે જે વ્યક્તિના સંપર્કમાં આવ્યા તેની રોગપ્રતિકારક શક્તિ ઘણી ઓછી હોય અને કારણે તેનો કેસ પોઝિટિવ પણ થઈ શકે છે. આ મહામારીમાં ખાસ કરીને બાળકો અને વૃદ્ધોની ખૂબ તકેદારી રાખવાની જરૂર છે. લોકડાઉન દરમિયાન જે મિત્રો ઘરની અંદર રહેતા નથી તેની મારી નમ્ર અપીલ છે કે તમે ઘરની અંદર રહો, કારણ કે આ ચેપી બીમારી તમને ક્યારે થઈ જાય તેની કોઈ ગેરંટી નથી. લોકડાઉન દરમિયાન તમે ઘરની અંદર રહીને કોઈ પુસ્તકોનું વાંચન કરો, મોબાઈલ, ટેલિફોન, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરો, ફેમિલીને કોઈ કાર્યમાં મદદરૂપ કરો વગેરે જેવી પ્રવૃત્તિ તમે ઘરની અંદર રહીને પણ કરી શકો છો. લોકડાઉન દરમિયાન જયારે સ્કૂલો, કોલેજો, કેટલાક રમતના મેચ, મંદિર, મસ્જિદ જ્યાં ઘણા બધા લોકો એકઠા થતા હોય તેવી તમામ પ્રવૃત્તિ બંધ રાખવામાં આવી છે અને દેશનું આખું અર્થતંત્ર ખોરવાઈ ગયું છે. અને આનાથી બચવા માટે દિવસમાં આપણે ઓછામાં ઓછા 8-10 વખત હાથ ધોવાની જરૂર છે. આ વાયરસ સામે તાત્કાલિક જે પગલાં લેવામાં આવ્યા છે તે ખૂબ જ પ્રશંસનીય છે, પરંતુ તેનો ઘણા વિરોધ પણ થયા છે. આ વાયરસ સામે ઝઝૂમવા માટે આપણા દેશના સામાન્ય નાગરિકથી માંડીને નરેન્દ્રભાઈ મોદી, પોલીસ, આર્મી, વિજય રૂપાણી જેવા અનેક લોકો રાત દિવસ એક કરીને સતત પ્રયત્ન કરી રહ્યા છે. અને હા, ખાસ કરીને આ વાયરસથી કોઈ ડરવાની જરૂર નથી, પરંતુ સાવધાનીથી તેનો સામનો કરવાનો છે. કહેવાય છે કે સાવધાની હતી દુર્ઘટના ઘટી. અગાઉ પણ આપણે આવી બીમારીનો સામનો કર્યો હતો, પરંતુ આપણે આ હિન્દુ, આ મુસલમાન એવા કોઈ પણ જાતના ભેદભાવ વિના આપણે એક પરિવારની જેમ બધા ભેગા થઈ અને આ વાયરસનો સામનો કરીશું તો ચોક્કસ સફળ થશું. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. નમસ્કાર, હું વારિયર પાયલ. હું તમને આ વૈશ્વિક મહામારી કોરોના વિશે જણાવું. આ કોરોના એટલું ભયંકર છે જેને કોઈ પણ દેશને હજી સુધી છોડ્યા નથી. આ કોરોના એ ચીનમાંથી ફેલાઈ અને આખા દુનિયામાં ફેલાઈ ગયો છે. આ કોરોના એટલો ભયંકર છે જેને આપણે દવા દ્વારા રોકી શકીએ, પરંતુ એની હજી દવા બની જ નથી. એનું એક જ ઉપાય છે, સોશિયલ ડિસ્ટન્સિંગ. જો આપણે સોશિયલ ડિસ્ટન્સિંગને રાખશું તો જ આપણે આ કોરોનાને હરાવી શકશું. આપણે ક્યાંય બહાર જવું ન જોઈએ. આપણે ક્યાંય બહાર જઈએ તો પણ હાથમાં સેનિટાઈઝર લગાડીને જ જવું જોઈએ. પાછા આવીએ તો પણ આપણે સેનિટાઈઝરથી હાથ ધોઈને જ ઘરમાં આવવું જોઈએ. આપણા હાથ ગંદા હોય તો આપણે મોં પર લગાડવા ન જોઈએ. આપણે શાકભાજી લઈને આવીએ તો પણ આપણે શાકભાજીને ધોઈને જ ઘરમાં લઈ આવવી જોઈએ. આપણે કોઈ પણ વસ્તુનો બહારથી લઈ આવીએ તો પણ આપણે તેને ધોઈને જ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે અત્યારે કોરોનાના કાળમાં ઘણા લોકોને અડીને એ વસ્તુ આવી હોય છે, તેથી આપણે તેને ધોઈને જ ઉપયોગ કરવો જોઈએ. કોરોનાના લડવૈયા એટલે આપણા દેશના જવાનો, આપણા દેશની પોલીસ, ડૉક્ટર, નર્સ અને આપણે દેશની સરકાર, તેઓ કોરોનાથી લડી રહી છે. આપણે તેનો સાથ આપવો જોઈએ. તેઓ જે આપણને નિયમો આપે છે તેનું આપણે સખ્તપણે પાલન કરવું જોઈએ. તેઓ આપણા માટે પોતાના પરિવાર અને પોતાની જિંદગીને ખતરામાં નાખે છે, તેથી આપણે તેનો સપોર્ટ કરવો જોઈએ. આપણે તેનો સપોર્ટ કરશું તો જ આપણે આ કોરોનાને હરાવી શકીશું. તો જ આપણે આપણી જિંદગી અને આપણા પરિવારની જિંદગી બચાવી શકીશું. તેથી આપણે ક્યાંય બહાર જવું ન જોઈએ. આપણે બધો કામ આપણું ઘરમાં જ કરવું જોઈએ. અને આપણે સરકાર અને આ પોલીસ અને ડોક્ટરોની મદદ કરવી જોઈએ. નમસ્કાર, મારા પ્રિય ભાઈઓ બહેનો તથા ગુરુજનો, હું ધોરણ 10 નો વિદ્યાર્થી જેઠાનંદાણી ઉમેશ આજે ચાલી રહેલી વૈશ્વિક મહામારી કોરોના અંતર્ગત મારા વિચાર રજૂ કરવા જઈ રહ્યો છું. હાલના સમયમાં આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જે રીતનું સાવચેતી રૂપે પગલાં ભરી અને લોકડાઉનનો જે રીતે અમલ કરાવી રહ્યા છે તે સરાહનીય છે. અને જે રીતના પગલાં દેશની જનતાએ સાથ સહકાર આપીને કરવા જોઈએ તે પણ થઈ રહ્યા છે, તે પણ બહુ સરાહનીય છે. જે રીતના આપણે 36 દિવસ સુધી લોકડાઉનનો અમલ કર્યો છે અને હજી થોડો સમય આપણે
લોકડાઉન નો અમલ કરવો પડશે તો તેનું પાલન કરીએ અને આપણા ઘરના બધા સભ્યોને પાલન કરવાનું જણાવીએ. આપણા દેશમાંથી કોરોનાની મહામારીનું સંપૂર્ણપણે નાશ કરવા કટિબદ્ધ બનીએ એવી મારી તમને બધાને નમ્ર વિનંતી છે. ઘરમાંથી બહાર નીકળતા સૌ પ્રથમ માસ્ક પહેરવું જોઈએ અને જો તમારી પાસે માસ્ક ન હોય તો તમે કોટનનો રૂમાલ પણ લગાવી શકો છો. કોટનનો રૂમાલ પણ ચાલે છે. તેવી જ રીતે અત્યારે જે સમય ચાલે છે તે થોડું તકલીફવાળું છે પણ તે આપણા માટે ફાયદાકારક છે. અને જેમ બને તેમ આપણા બધા ભાઈઓ મિત્રોને આ વાતથી વાકેફ કરવા હું ઈચ્છું છું. હાલના સમયમાં જે કોરોના વાયરસ ખૂબ જ આપણા દેશ અને બીજા દેશો પર વધી રહ્યું છે તે ખૂબ જ ગંભીર છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પૂરતી રીતે સાથ સહકાર આપે છે પરંતુ આપણે પણ એમને પૂરતી રીતે સાથ સહકાર આપવો જોઈએ એવી જ મારી નમ્ર ગુજારિશ છે. ધન્યવાદ. શ્રી મારુતિ સ્કૂલ બાંટવા ઓનલાઈન એજ્યુકેશન અંતર્ગત હું મકવાણ હેતલ આજે તમને વૈશ્વિક મહામારી કોરોના વાયરસને રોકવા માટે સામાન્ય નાગરિકે શું કરવું જોઈએ તે માટે હું મારું વક્તવ્ય રજૂ કરું છું. આજે આખા વિશ્વ કોરોના વાયરસથી ફેલાયેલો છે. આજે વિશ્વના વિકાસશીલ દેશો જેવા કે અમેરિકા, ફ્રાન્સ, બ્રિટન વગેરે દેશોમાં પણ કોરોના વાયરસ કાબૂમાં આવી શક્યો નથી. આવા દેશોની નાગરિક એકદમ શિક્ષિત છે તેમ છતાં પણ તે દેશોમાં કોરોના વાયરસ કાબૂમાં આવી નથી રહ્યો. જ્યારે આપણે ભારત દેશની વાત કરીએ તો ભારત દેશમાં અતિ વસ્તી છે, મતલબ કે ભારત દેશ વધુ વસ્તી ધરાવતો છે. તેમ છતાં પણ આ દેશમાં હજી અત્યારે કોરોના વાયરસ કાબૂમાં છે અને તેને કાબૂમાં રાખવા માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે. આમાં આ બાબત એ ભારતના નાગરિકોની એક જાગૃતતા બતાવે છે. આ કોરોના વાયરસની કોઈ દવા કે રસી એ શોધાયેલી નથી. તેના માટે સોશિયલ ડિસ્ટન્સિંગ અને જાગૃતતા એ જ એકમાત્ર ઉપાય છે. જો આપણે કોરોના વાયરસથી બચવું હોય તો તેના માટે આપણે થોડી સાવચેતી તો જરૂર રાખી શકીએ. ઘરમાં જો કોઈ એક વ્યક્તિને કોરોના વાયરસ લાગી ગયો તો તેના જો તે ધ્યાન ન રાખે તો ઘરના બીજા સભ્યો જેમ કે તેમના ફેમિલી જણ છે તેમને પણ કોરોના વાયરસ થઈ શકે છે. આથી આખું કુટુંબ મુશ્કેલીમાં મુકાઈ જઈ શકે છે. કોરોના વાયરસથી બચવા માટે આપણે ઘરમાં રહેવું જોઈએ. પછી આપણે કોરોના વાયરસને કાબૂમાં રાખવો હોય તો તેનાથી આપણે હાથને ઘડે ઘડે સાબુથી ધોવા જોઈએ. જો આપણે બહારથી આવીએ તો હાથને સેનિટાઈઝ કરવા જોઈએ. આપણે નાના બાળકો તેમજ વૃદ્ધો અથવા તો કોઈ બીમારી હોય તેવા ઘરના વ્યક્તિઓને ઘરની બહાર ન નીકળવા દેવા જોઈએ અને તેનું વિશેષ ખ્યાલ રાખવો જોઈએ. જે આપણા સોશિયલ ડિસ્ટન્સિંગનું ખાસ પાલન કરવું જોઈએ. આપણે જ્યારે ઘરની બહાર નીકળીએ તો માસ્ક જરૂર પહેરવું જોઈએ. આપણે એક જ વખતે ઘરની બહાર જઈ અને જરૂરિયાત અનુસારનું રાશન લઈ આવવું જોઈએ અને એ રાશન લઈ આવવું જોઈએ અને પછી કારણ કે ઘડે ઘડે આપણે બહાર ન નીકળી શકીએ. આપણે હાથને વારંવાર ધોવા જોઈએ કારણ કે સાબુથી ધોવાથી જ જર્મ્સ થઈ શકે છે. આપણે ભારત દેશના કોરોના વાયરસથી સામે ઝઝૂમી રહેલા નાગરિકોને બચાવવા માટે પોલીસકર્મી, ડૉક્ટર, નર્સ, સફાઈ કામદારો વગેરેને આપણે ધન્યવાદ પાઠવવા જોઈએ. નમસ્કાર. હું બાળક પ્રિયંકા, હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. હું કોરોના વાયરસ અંતર્ગત કહેવા માગું છું. આપણે જ્યારે દુનિયામાં કોરોનાનો કહર છે ત્યારે લાખો લોકોનું મૃત્યુ થઈ ગયેલું છે. આપણે જ્યારે બહારથી આવીએ ત્યારે સેનિટાઈઝર અથવા સાબુએથી હાથ ધોવા જોઈએ. આપણે બહારથી શાકભાજી લઈ આવીએ તેને ધોઈને જ રસોઈ બનાવવી જોઈએ. આપણે બહાર કે બજારમાં જવું જોઈએ નહીં, જરૂર પડતું જવું જોઈએ. આપણે કરિયાણાની દુકાનમાં કે બજાર જઈએ ત્યારે 1 મીટરનું અંતર રાખીને ઊભવું જોઈએ. આપણે જો કોઈને તાવ, શરદી, ઉધરસ હોય તો આપણે તાત્કાલિક હોસ્પિટલે જવું જોઈએ. આપણે આપણી પાસે કોઈને જો કોરોના વાયરસ હોય તો તેનાથી દૂર રહેવું જોઈએ. આપણે નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. સમગ્ર વિશ્વ આજે કોરોના નામની મહામારીથી પીડાઈ રહ્યું છે અને તેનો સામનો પણ કરી રહ્યું છે. વિશ્વના વિકસિત દેશો
તેનો સામનો કરી રહ્યું છે, પણ તે જીત મેળવી શક્ય નથી. આપણું ભારત પણ આજે આનો ભોગ બની ચૂક્યું છે. આપણા ભારતના આજના દિવસે 26,500 જેટલા લોકો કોરોનાથી પીડાઈ રહ્યા છે અને 827 જેટલા લોકો મૃત્યુ પામ્યા છે. આવા સમયે આપણે નાગરિક બનીને તેની રક્ષા કરવાની આપણી ફરજ છે. પછી તે ગમે અમીર હોય કે ગરીબ, બાળક હોય કે વૃદ્ધ, આપણીમાં સંકટમાં છે. આપણે તેના સંવેદનશીલ પુત્ર બનીને તેની રક્ષા કરવાની જવાબદારી આપણી છે. સામાન્ય નાગરિક પણ આજે આ મહામારીને બચાવી શકે છે. કેમ, કેવી રીતે? આપણે સરકારશ્રી આપેલા આદેશોનું પાલન કરીએ, તેનું ચુસ્ત રીતે તેનું પાલન કરીએ, હાથ પગ મોં બધું સાફ રાખવું, માસ્ક પહેરીએ અને ખાસ કરીને સોશિયલ ડિસ્ટન્સ જાળવીએ. સરકારશ્રી આદેશ આપેલા આદેશોનું પાલન કરીએ આપણી ફરજ છે. આમ આપણે બીમારોને પ્રેમ આપીએ, ડૉક્ટરોને સાહસ આપીએ, આપણું, આપણા પરિવારનું, આપણા રાજ્યનું અને આપણા દેશનું રક્ષણ કરીએ. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ કહ્યું છે કે જાન હે તો જહાન હે. તેથી હું મારુતિ શૈક્ષણિક સંકુલ વતી કૃણાલ ડોડિયા આપને આ તમામ વિડીયો જોઈ રહેલા દેશવાસીઓને કહું છું કે તમે જેમ બને તેમ દેશની સહાય કરો અને સુરક્ષા કરો. સ્ટે હોમ, સ્ટે સેફ. નમસ્કાર મિત્રો, મારું નામ અમરાણી અશ્વિ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હાલના સમયમાં કોરોના વાયરસનો ફેલાવો ખૂબ જ ઝડપથી થઈ રહ્યો છે, જેનો એક જ માત્ર શ્રેષ્ઠ ઈલાજ છે દરેક વ્યક્તિગત સ્વાસ્થ્ય જાળવવાનો, તેમજ સરકારશ્રીના આદેશ મુજબ ઘરમાં રહી પોતાની જાતને સુરક્ષિત રાખવાની. તે માટે આપણે દરરોજ સવારે નણિયા કોટે 3-4 તુલસી પત્ર મોંમાં મૂકીને ચાવી જવાના અને આખા દિવસમાં એકાદ વાર આદુનો ટુકડો મોંમાં રાખી ચાવી જવાનું. મિત્રો, આપણા પોલીસો, ડોક્ટરો, સૈનિકો, નર્સો આપણા માટે કેટલું કરે છે, તેના માટે આપણે ખાલી ઘરમાં ન રહી શકીએ. મિત્રો, થોડાક દિવસની સાવચેતી આપની ખુશીઓને જાળવી રાખશે. તેથી મિત્રો, ઘરમાં જ રહેવાનું. ઘરે રહો, સુરક્ષિત રહો.